नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, મજામાં? શ્રી તક્ષશિલા શિક્ષણ સંકુલ દ્વારા આયોજિત ઓનલાઈન એજ્યુકેશન શ્રેણીમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજનો આપણો અભ્યાસ છે ધોરણ સિનિયર કેજી વિષય અંકલેખન ભાગ બે। તેમાં આપણે જોઈશું પાના નંબર 16। 81 થી 90 સુધીના અંક ભાગ એક। અહીં આપણને 81 થી 90 સુધીના અંકો સમજવાના છે। તો અહીં આપણે શું છે તો 80 અને 1 બરાબર શું થાય 8 એકડ 81। આગળ જોઈએ તો 80 અને 2 બરાબર કેટલા થાય 8 બગડ 82। આગળ જોઈએ તો 80 અને 3 બરાબર કેટલા થાય 68 તગડ 83। 80 અને 4 બરાબર કેટલા થાય 68 ચોગડ 84। 80 અને 5 બરાબર કેટલા થાય તો આગ 68 પાછળ 85। 80 અને 6 બરાબર કેટલા થાય 68 છગડ 86। 80 અને 7 બરાબર કેટલા થાય તો 68 સાતડ 87। 80 અને 8 બરાબર કેટલા થાય તો 2 આઠડા 88। 80 અને 9 બરાબર કેટલા થાય તો 68 નવડ 89। 80 અને 10 બરાબર કેટલા થાય તો 99 નેવું। આગળ બાળકો જોઈએ પાના નંબર 17। અહીં આપણે 81 થી 90 બોલો અને લખો। અહીં આપણને 8 એકડ 81 થી 99 સુધીની સંખ્યા લખવાની છે। તો બાળકો બધા જ બાળકો બોલતા જશે અને લખતા જઈશું। અહીં આપણે ટપકા ટપકા પહેલાં જોડી લઈએ તો 8 એકડ 81, 8 બગડ 82, 8 તગડ 83, 8 ચોગડ 84, 8 પાછળ 85, 8 છગડ 86, 8 સાતડ 87, 2 આઠડા 88, 8 નવડ 89, 99 નેવું। એ જ પ્રમાણે આપણે અહીં બાજુના ખાનાઓમાં પણ એ પ્રમાણે લખીશું। 8 એકડ 81, 8 બગડ 82, 8 તગડ 83, 8 ચોગડ 84, 8 પાછળ 85, 8 છગડ 86, 8 સાતડ 87, 2 આઠડા 88, 8 નવડ 89, 90 મીંડે 90। એ જ પ્રમાણે બાળકો તમારે દરેક ખાનામાં 8 એકડ 81 થી 90ની સંખ્યા લખવાની છે। આગળ જોઈએ તો અહીં લખેલું છે સંખ્યા લખો। આગળ આપણે જે રીતે સમજ્યા 80 અને 1 81, 80 અને 2 82 એ પ્રમાણે અહીં આપણે સંખ્યા લખવાની છે। તો અહીં શું કહે છે તો 80 અને 3 તો કેટલા થાય 8 તગડ 83। આગળ જોઈએ તો 80 અને 6 તો કેટલી સંખ્યા થાય છે 8 છગડ 86। 80 અને 9 તો શું સંખ્યા બને 8 નવડ 89। 80 અને 7 તો કઈ સંખ્યા બને 8 સાતડ 87। આગળ જોઈએ તો 80 અને 4 તો શું થાય 8 ચોગડ 84।
એસી અને આઠ તો આપણને કઈ સંખ્યા બનશે? બે આઠડા અઠ્યાસી. એસી અને પાંચ તો કઈ સંખ્યા બને? આઠડ પાછળ પંચ્યાસી. એસી અને દસ તો અહીં કઈ સંખ્યા બનશે આપણી? નવડા મીંડુ નેવું. આગળ જોઈએ તો બાળકો પાના નંબર અઢાર. અહીંયા પણ જે પ્રમાણે આપણે આગળ લખ્યા આઠડ એકડ એક્યાસીથી નેવું, એ જ પ્રમાણે અહીં પણ લખવાના છે. તો બાળકો બોલો અને લખો. અહીં આપણે આઠડ એકડ એક્યાસીથી લખવાનું શરૂ કરીશું. આઠડ એકડ એક્યાસી, આઠડ બગડ બ્યાસી, આઠડ તગડ ત્યાસી, આઠડ ચોગડ ચોર્યાસી, આઠડ પાછળ પંચ્યાસી, આઠડ છગડ છ્યાસી, આઠડ સાતડ સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડ નવડ નેવ્યાસી, નવડે મીંડે નેવું. એ જ પ્રમાણે આગળ સંખ્યા લખીશું. આઠડ એકડ એક્યાસી, આઠડ બગડ બ્યાસી, આઠડ તગડ ત્યાસી, આઠડ ચોગડ ચોર્યાસી, આઠડ પાછળ પંચ્યાસી, આઠડ છગડ છ્યાસી, આઠડ સાતડ સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડ નવડ નેવ્યાસી, નવડે મીંડે નેવું. તો બાળકો એ જ પ્રમાણે તમારે દરેક ખાનામાં આઠડ એકડ એક્યાસીથી નવડા મીંડું નેવું સુધી લખવાનું છે. આગળ જોઈએ ક્રમિક અંકો જોડી ચિત્ર બનાવો અને રંગ પૂરો. અહીં આપણને ક્રમિક અંક આપેલા છે તો આપણે શરૂઆત ક્યાંથી કરીશું બાળકો? આઠડ એકડ એક્યાસીથી. આઠડ એકડ એક્યાસીથી આઠડ બગડ બ્યાસી પર જઈશું. ટપકા ટપકા જોડતા જઈશું અને આપણે આગળ વધીશું. આઠડ એકડ એક્યાસીથી આઠડ બગડ બ્યાસી, આઠડ બગડ બ્યાસીથી આઠડ તગડ ત્યાસી, આઠડ તગડ ત્યાસીથી આઠડ ચોગડ ચોર્યાસી, ચોર્યાસીથી આઠડ પાછળ પંચ્યાસી, આઠડ પાછળ પંચ્યાસીથી આઠડ છગડ છ્યાસી, આઠડ સાતડ સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડ નવડ નેવ્યાસી, નવડે મીંડે નેવું. તો બાળકો આ આપણું કયું ચિત્ર બન્યું? ઓળખો છો ને બધા? શું ચિત્ર છે? મોરનું ચિત્ર. તો બાળકો અહીં તમારે મનગમતા રંગ પૂરવાના છે. ખબર પડી ગઈ ને વિદ્યાર્થી મિત્રો? તો આજનું બાળકો આપણું હોમવર્ક છે પાના નંબર 17 અને પાના નંબર 18. એ આપણે નોટમાં લખવાનું છે. તો ચલો બાળકો ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી આવજો.